હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું બાળકોથી લઈને મોટા દરેકને પસંદ આવે એવા વેજ પિઝા, જે આજે આપણે બિલકુલ ડોમિનો સ્ટાઇલમાં બનાવવાના છે. આ પિઝા ઘરે બનાવવા એકદમ સરળ છે. ઘરે જ પિઝા બેઝ બનાવીને આ ટેસ્ટી વેજ પિઝા આજે આપણે બનાવીશું, જે બજાર કરતાં એકદમ ઓછા ખર્ચમાં એ સ્વાદમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે પિઝા બેઝ માટે લોટ બાંધીશું. તો એ માટે એક થાળામાં આપણે 2 કપ જેટલો મેંદો ઉમેરીશું. અહીંયા મેં 250 ml વાળા 2 કપ ભરીને મેંદો લીધો છે. હવે આપણે એમાં 1.5 ચમચી જેટલી ઇન્સ્ટન્ટ ડ્રાય યીસ્ટ એડ કરીશું. મેઝરિંગ સ્પૂનના ટીસ્પૂનથી જ માપીને મેં 1.5 ચમચી અહીંયા યીસ્ટ એડ કરી છે. 1 ચમચી ખાંડ અને અડધી ચમચી મીઠું ઉમેરીશું. હવે હાથથી જ આપણે બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લઈશું. ખાંડ આમાં ચોક્કસ ઉમેરવાની છે. જો તમે ખાંડ નહીં ઉમેરો તો યીસ્ટ એનું કામ નહીં કરે, એટલે ખાંડ ચોક્કસ ઉમેરવી. હવે એમાં આપણે થોડું થોડું કરીને પાણી ઉમેરીશું અને સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરી લઈશું. અહીંયા મેં ઇન્સ્ટન્ટ ડ્રાય યીસ્ટ યુઝ કરી છે, એટલે ડાયરેક્ટલી જ એને મેં લોટમાં એડ કરી દીધી છે. જો તમે ઇન્સ્ટન્ટ ડ્રાય યીસ્ટના બદલે એક્ટિવ ડ્રાય યીસ્ટનો યુઝ કરતા હોય તો પહેલાં તમારે અડધો પોણો કપ હૂંફાળું પાણી લઈને એમાં યીસ્ટ અને ખાંડ એડ કરીને 10 મિનિટ પલાળી રાખવી પડશે. પછી એ પાણીથી લોટ બાંધવો પડશે. પણ ઇન્સ્ટન્ટ ડ્રાય યીસ્ટ લોટમાં ડાયરેક્ટ જ એડ કરીને યુઝ કરી શકાય છે. તો મેં 1 કપ જેટલું પાણી એડ કરીને સોફ્ટ લોટ બાંધી લીધો છે. જો લોટ બાંધતી ફેરી હાથમાં જો ચોંટતો હોય તો અડધી ચમચી તેલ એડ કરીને સરસ એને આપણે આ રીતે 3 થી 4 મિનિટ માટે મસળી લેવાનો છે. જો લોટને બરાબર મસળશું તો જ પિઝા બેઝ પણ સરસ બનશે. તો સરસ આ રીતે લોટ મસળાઈ જાય પછી આપણે લોટને ઉઠાવીને આ રીતે પાછળની સાઈડ ફોલ્ડ કરી દેવાનો છે. જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ રીતે પાછળની સાઈડ વાળી દેવાનો છે. હવે આપણે એને ક્લીન રેપથી કે પછી એલ્યુમિનિયમ ફોઇલથી કવર કરીને 1.5 થી 2 કલાકનો રેસ્ટ આપીશું. તો એ માટે એક બાઉલમાં 4-5 ટીપા તેલ એડ કરીને સરસ એને ગ્રીસ કરી લઈએ, જેથી લોટ બાઉલમાં ચોંટે નહીં. હવે એમાં લોટ એડ કરીને આપણે એને પણ તેલથી ગ્રીસ કરી લઈશું અને એક ક્લીન રેપથી કવર કરીને 1.5 કલાકનો એને આપણે રેસ્ટ આપી દઈશું. જો આ રીતે ક્લીન રેપથી એને કવર કરશું તો એમાં હવા નહીં જાય અને લોટ સરસ ફર્મેન્ટ થઈ જશે. જ્યાં સુધી સાઇઝમાં ડબલ ના થઈ જાય ત્યાં સુધી એને આપણે રાખવાનો છે. 1.5 કલાક પછી તમે જોઈ શકો છો લોટ આપણો ફૂલીને ડબલ સાઇઝનો થઈ ગયો છે અને એકદમ ઉપર સુધી આવી ગયો છે. તો ક્લીન રેપ હટાવીને આપણે આ રીતે એને પંચ કરીને એની અંદરની બધી જ હવા કાઢી લઈશું. હવે સરસ આપણે 2 થી 3 મિનિટ માટે લોટને ફરીથી મસળી લેવાનો છે. તો આ રીતે સરસ મસળી લઈશું તો જે એક્સેસ એમાં વધારાની હવા હશે એ પણ નીકળી જશે. તો આ બાઉલને હટાવીને એને હું બોર્ડ ઉપર જ લઈને મસળી લઉં છું. અને જો હાથ ઉપર લોટ ચોંટતો હોય તો થોડોક સૂકો મેદો લઈને આ રીતે એને આપણે મસળી લેવાનો છે. હવે આપણે મસળી લીધા પછી એમાંથી 2 એક સમાન મોટી સાઇઝના લુવા તોડીને તૈયાર કરીશું. આટલા લોટમાંથી મીડિયમ સાઇઝના જુઓ તો 2 પિઝા અને 3 નાની સાઇઝના પિઝા બનીને તૈયાર થાય છે. તો એક લુવો લઈને હવે આપણે થોડોક એને સૂકા મેદો એડ કરીને વણી લેવાનો છે. તો પહેલાં બની શકે એટલું આ રીતે હાથથી જ ફેલાવી દેવું. એ પછી જાડી વેલણથી એને થોડો મોટી સાઇઝનો આપણે જાડો એવો વણી લેવાનો છે. આ રીતે વણી લીધા પછી ઓવનની જે બેકિંગ ટ્રે આવે છે એમાં થોડો સૂકો મેદો સ્પ્રિંકલ કરીને પિઝા બેઝ મેં મૂકી દીધો છે. હવે જે પિઝા બેઝ છે બેક કરતી વખતે ફૂલે નહીં એ માટે થોડુંક આ રીતે કાંટા ચમચીથી એને આપણે પ્રિક કરી લઈએ. હવે આપણે આ બેઝ ઉપર પિઝા સોસ લગાવીશું. આ પિઝા સોસની રેસીપી મેં પહેલાં જ ચેનલ પર શેર કરેલી છે. જો તમારે રેસીપી જોવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની હું લિંક આપી દઈશ. હવે એની ઉપર આપણે છીણેલું મોઝરેલા ચીઝ ફેલાવી લઈશું. તો વધારે ચીઝ ફેલાવવાનું છે આ રીતે. અને હવે એના ઉપર થોડા આપણે વેજીટેબલ્સ મૂકીશું. જેમાં અહીંયા મેં ક્યુબ કટ કરેલા કેપ્સિકમ મૂક્યા છે. થોડાક આપણે એના પર ક્યુબ કટ કરેલા કાંદા અને ટામેટાં મૂકીશું. ટામેટાના જે વચ્ચેના બિયા હોય છે એ મેં કાઢી લીધા છે. થોડાક મારી પાસે બ્લેક ઓલિવ્સ પણ હતા તો એ પણ મેં મૂકી દીધા છે. અને થોડી થોડી જ્યાં જગ્યા ખાલી લાગે છે ત્યાં આપણે આ રીતે બાફેલી મકાઈના દાણા મૂકી દઈશું. આના બદલે જો તમારે કોઈ પણ વેજીટેબલ્સ બીજા પણ મૂકવા હોય તો બ્રોકરી, મશરૂમ, બેબીકોર્ન પણ તમે મૂકી શકો છો. થોડુંક મોઝરેલા ચીઝ ફરીથી આપણે સ્પ્રિંકલ કરી લઈએ અને હવે આપણે એને ઓવનમાં બેક કરવા માટે મૂકવાનું છે. તો ઓવનમાં મૂકવા પહેલાં આપણે જે એની કિનારી છે ત્યાં થોડુંક પાણી, દૂધ કે પછી તેલ, 3માંથી જે કંઈ પણ તમને યોગ્ય લાગે તમે આ રીતે કોર્નર પર લગાવી શકો છો, જેનાથી એ કોર્નર હાર્ડ નહીં થઈ જાય બેક કર્યા પછી. તો અહીંયા મેં દૂધ લગાવ્યું છે. હવે આપણે આ જે પિઝા છે એને પહેલેથી જ 10 મિનિટ માટે ઓવનને મેં પ્રીહીટ કરી રાખ્યું હતું. તો બેકિંગ ટ્રે મૂકીને 180 ડિગ્રી પર 25 મિનિટ માટે ઉપર નીચેના રેક પર બેક કરીશું. તો 25 મિનિટ પછી તમે જોઈ શકો છો કે પિઝાનો જે કલર છે એ એકદમ ઉપરથી બ્રાઉન આવી ગયો છે. ચીઝ પણ સરસ મેલ્ટ થઈ ગયું છે. તો હવે આપણે એને બહાર કાઢીને કટ કરી લઈએ.
ઉપરથી તમે ખાતી વખતે થોડા ઓરિગેનો અને ચીલી ફ્લેક્સ પણ સ્પ્રિંકલ કરી શકો છો. એમ તો આપણે જે પિઝા સોસ લગાવ્યો હતો એમાં એ બંને આવી જ જાય છે, પણ ઉપરથી પણ સ્પ્રિંકલ કરી શકાય છે. તો તમે જોઈ શકો છો આપણો ડોમિનો સ્ટાઇલ વેજ પિઝા બનીને તૈયાર છે. પિઝા બેઝ જે છે પાછળથી પણ સરસ બેક થયો છે અને ઉપરથી થોડો મેં એને વધારે બ્રાઉન કર્યો છે. જો તમારે ચીઝને વ્હાઈટ જ રાખવું હોય તો વ્હાઈટ પણ રાખી શકો છો, પણ પછી બેઝ કાચો નહીં રહી જાય એનું પણ ધ્યાન રાખવાનું છે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.